Hello, we are very happy to share our outstanding result of our first NEET batch of 19 students only. જ્યારે અમે આના પહેલા વિડીયોમાં ફક્ત OMR આવેલી ત્યારે અમે આપને અપડેટ આપેલું કે બે સ્ટુડન્ટ્સ અમારા એક એમ્સ એલિજિબલ છે અને ગવર્મેન્ટ કોલેજ એલિજિબલ થશે, રાઈટ? એ અમારું OMR ઉપરથી પ્રિડિક્શન હતું. એ અમે પેપર એડમાં પણ કહેલું કે અમારો એક સ્ટુડન્ટ એમ્સ અને બે સ્ટુડન્ટ ગવર્મેન્ટ કોલેજમાં MBBS સીટ સિક્યોર કરશે. અને આજે અમે એ આપને નામ સાથે આપી રહ્યા છીએ કે એ અમારું પ્રિડિક્શન, અમારું રિઝલ્ટનું જે કાંઈ અમારું એનાલિસિસ એ પરફેક્ટ રહ્યું છે. એક સ્ટુડન્ટ એમ્સ પ્રિયાંશુ મંડલી, સ્કોર પણ અમે કહેલો એ જ સ્કોર આન્સર કી સાથે મેચ થાય છે 665. યસ, 665 સાથે એ સ્ટુડન્ટ્સ એમ્સ એલિજિબિલિટી પોતાની રેન્ક ક્લિયર કરે છે. નંબર 2 બે સ્ટુડન્ટ્સ અમારા જઈ રહ્યા છે ગવર્મેન્ટ કોલેજીસમાં. ઋત્વિક ડોબરિયા, સેકન્ડ નેમ છે હર્ષવર્ધન રાઠોડ. બંને અમે જેમ પ્રિડિક્ટ કરેલું એમ ગવર્મેન્ટ કોલેજમાં જઈ રહ્યા છે MBBS કરવા માટે. ગવર્મેન્ટની સાથે મળીને ચાલતી કોલેજોમાં કે જેમાં પેરેન્ટ્સના મની ઘણા બચવાના છે એમાં 4 સ્ટુડન્ટ અમારા એલિજિબલ થાય છે. નંબર 1 જીગર વડાલિયા, નંબર 2 આરઝુ કગથરા, નંબર 3 હાર્દિક ચૌહાણ, નંબર 4 હિરેન સોલંકી. યસ, આ ચારેય સ્ટુડન્ટ જે આપણે કહીએ છીએ જીમર્સમાં પોતાની MBBS ની એજ્યુકેશન કારકિર્દી આગળ વધારવાના છે એના માર્ક્સ એ પ્રમાણે OMR અને આન્સર કીમાં મેચ થઈ રહ્યા છે. લાસ્ટ અમારા 3 સ્ટુડન્ટ જે છે એ સેલ્ફ ફાઇનાન્સમાં જશે. થોડો એક્સપેન્સ વધારે કરશે એના પેરેન્ટ્સ, પણ ખુશીની વાત એ છે કે MBBS નું એમનું સપનું સાકાર થવા જઈ રહ્યું છે અને ચાર્વિક એકેડેમિયા ટીમ પૂરેપૂરી આના માટે પ્રાઉડ પણ ફીલ કરે છે. એ નામ છે અંજન આડેસરા, વૈદહી જોશી, સાહિલ મકવાણા. યસ, 10 આઉટ ઓફ 19 સ્ટુડન્ટ્સ મીન્સ સૌરાષ્ટ્રમાં કદાચ કોચિંગની હિસ્ટ્રીમાં આ રેકોર્ડ હશે. 19 સ્ટુડન્ટ્સમાંથી 10 મતલબ 52% રિઝલ્ટ. ફિગર તમે બરાબર સાંભળો છે, 52% રિઝલ્ટ. ફર્સ્ટ યર ચાર્વિક એકેડેમી ટીમનું આ ડેડિકેશન, વર્ક એફર્ટ્સ, સ્ટુડન્ટ્સની એટલી જ હાર્ડ વર્ક, એ બધાનું આ રિઝલ્ટ અમે આપની સમક્ષ જણાવી રહ્યા છીએ અને એના માટે અમે પૂરેપૂરું પ્રાઉડ પણ ફીલ કરી રહ્યા છીએ, સ્ટુડન્ટ માટે પણ અને ટીમ માટે પણ. યસ, સેકન્ડ આ સાથે હજી એક તમને સમાચાર એ પણ અમે આપી શકીએ એમ છીએ કે હજી 3 થી 4 સ્ટુડન્ટ જે MBBS જેટલું જ અત્યારે ઇમ્પોર્ટન્ટ ધરાવે છે આયુર્વેદિક BAMS, એમાં પણ અમારા 3 થી 4 સ્ટુડન્ટ એલિજિબલ છે. એ જ્યારે એડમિશન લેશે ત્યારે આ 10 અને એ જે કંઈ સ્ટુડન્ટ એડમિશન લેશે એની કોલેજના નામ સાથે અમે તમને પરફેક્ટ ડેટા શેર કરીશું. કારણ ચાર્વિક એકેડેમીએ પહેલેથી જ આપને જણાવ્યું છે કે અમે કોઈ પણ ફેક સ્ટોરીમાં માનતા નથી. આ સ્ટુડન્ટના નામ સાથે એનું કમ્પ્લીટ એજ્યુકેશન રેકોર્ડ અમે ડિજિટલ સ્વરૂપે એ લોકો પાસે પણ એટલો જ સચવાવ્યો છે અને અમારી પાસે પણ પરફેક્ટ છે. આવું કોઈ પણ ડિટેલ્સ એટલા માટે ઉપયોગી હોય છે ડિજિટલ રેકોર્ડમાં કે આગળ અમે હવેની બેચોને, હવેના સ્ટુડન્ટ્સને એ બધું સારી રીતે એના એનાલિસિસ ઉપરથી, એ રિસર્ચ વર્ક ઉપરથી અમે સારી રીતે એમને આપી શકીએ. NEET 2022ની બેચમાં આ અમને ઘણી જ મદદ કરશે અને આ સ્ટુડન્ટો પોતાની એજ્યુકેશન લાઈફમાં આગળ વધી જાય એવી અમારી શુભેચ્છાઓ સાથે એ લોકો આગળ વધી રહ્યા છે. ફરીથી આપણે મળીશું જેવું જ રિઝલ્ટ આવી જશે, BAMSમાં જે તે સ્ટુડન્ટનું રિઝલ્ટ સિક્યોર થઈ જશે ત્યારે અમને આ જ બધા ડેટા સાથે આપણી પાસે ફરીથી આવીશું. આજે અમે ખૂબ જ પ્રાઉડ ફીલ કરીએ છીએ આ રિઝલ્ટ આપને જણાવતા. ફરીથી મળીશું. નમસ્કાર.